બિહારના ઇન્ડી ગઠબંધનના મંચ પરથી લોકપ્રિય અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દિવંગત માતૃશ્રી વિશે અપમાનજનક શબ્દો બોલવામાં આવ્યા હતા. તેને લઈ માતૃશક્તિની લાગણી દુભાઈ છે. ત્યારે તેના વિરોધમાં અને યોગ્ય કાર્યવાહીની માંગ સાથે ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા મહુવા દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. બિહારમાં ઇન્ડી ગઠબંધનના મંચ પરથી દેશના લોકપ્રિય અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દિવંગત માતૃશ્રી વિશે અપમાનજનક શબ્દો બોલવામાં આવ્યા અને તેનાથી માતૃશક્તિની લાગણી દુભાઈ છે. ત્યારે તેના વિરોધમાં યોગ્ય કાર્યવાહી થાય તેવી માંગ સાથે ધરણા કરી સૂત્રોચ્ચાર પુકારી ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા મહુવા દ્વારા પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તાજેતરમાં બિહાર પ્રદેશમાં ઇન્ડી ગઠબંધનના મંચ પરથી આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દિવંગત માતૃશ્રી વિશે અપમાનજનક શબ્દો બોલવામાં આવ્યા હતા. ત્યારે તેને લઈ લોકો અને માતૃશક્તિની લાગણી દુભાઈ છે. જે માતાએ ગરીબીની અવસ્થામાં જેમનો ઉછેર કરી સંસ્કાર સાથે ઘડતર કરી દેશનું નેતૃત્વ કરી સેવા યજ્ઞ કરી રહ્યા છે તેવા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માતૃશ્રીએ સૌ દેશવાસીઓ બહેનોની માતા છે. જેમના મંચ પરથી માતૃ ગૌરવનું હનન થયું છે તે ઇન્ડી ગઠબંધનના કોંગ્રેસ, આરજેડી સહિતના નેતાઓ દેશની માફી માગે તેવી લાગણી અને માગણી સાથે ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા મહુવાની બહેનો અને ભારતીય જનતા પાર્ટી મહુવા શહેર તેમજ મહુવા ગ્રામ્યના કાર્યકરો દ્વારા મહુવા પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. कांग्रेस हाय रे कांग्रेस हाय रे राहुल हाय रे राहुल हाय रे कांग्रेस हाय रे राहुल हाय रे राहुल हाय रे कांग्रेस. वंदे मातरम. भारत माता की जय. તાજતોરમાં બિહાર પ્રદેશના એનડી ગઠબંધનના મંચ ઉપરથી દેશના લોકપ્રિય વડાપ્રધાનના વિશ્વક નેતા દિવ્યાંગત માતાશ્રીને અપમાનજનક શબ્દો બોલવામાં આવ્યા છે. તેનાથી માતૃશક્તિની લાગણી દુભાઈ છે. જે માતાઓ ગરીબી અવસ્થામાં જેમને ઉછેર કરીને સંસ્કાર સાથે ઘડતર દેશની નેતૃત્વ કરી સેવા કરી રહ્યા છે તેવા શ્રી વડાપ્રધાન નરેન્દ્ર સાહેબ મોદીના માતુશ્રી અમારા સૌ દેશવાસીઓની બહેનના પણ માતા છે. તો અમારી સૌ બહેનોની એવી માંગ છે કે ઇન્ડી ગઠબંધન, કોંગ્રેસ અને આરજેડી સહિતના નેતાઓ દેશની દરેકની માફી માગે તેવી અમારી દરેક બહેનોની લાગણી છે. કોંગ્રેસ હાય હાય, કોંગ્રેસ હાય હાય. મોદી સાહેબ આગે बढ़ो, हम तुम्हारे साथ हैं.